હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે સોજીના ઢોકળા બનાવવાના છે. તો મેં બે વાટકી એટલી સોજી લીધી છે નાની, એક વાટકી એટલું દહીં લીધું છે, તેલ લીધું છે, મૂળ નાખવાનું છે અને આદું, મરચાં અને લસણ, બે ત્રણ કારા મરી મેં અધકચરા ખાંડી લીધા છે. આપણે સોજીના ઢોકળા બનાવવાના છે પણ આ પેસ્ટ નાખશું, આદું, મરચાં, લસણ નાખશું તો બહુ જ સરસ બનશે. અને બે ચાર કારા મરી પણ ખાંડ્યા છે, એનાથી વધારે સરસ ટેસ્ટ આવે છે. તો સૌથી પહેલાં આપણે સોજીના અંદર તેલ નાખીશું. બસ આટલું જ તેલ નાખીશું આપણે. મોટી બે થી ત્રણ ચમચી જેટલું તેલ નાખ્યું છે. હવે આપણે એક વાટકી દહીં નાખીએ છીએ. દહીં મોરું છે. એક વાટકી પાણી રેડું છું. મિક્સ કરી લેશું પહેલાં, જરૂર પડે તો બીજું રેડીશું આપણે. સરસ મજાનું મિક્સ કરવાનું છે. થોડું પાણી રેડવું પડશે હજી. બે વાટકી સોજી છે ને, તો એક વાટકી દહીં એક વાટકી પાણી ગયું છે આપણું. આપણે પેસ્ટ નાખી દઈશું આદું મરચાં લસણની. તમારે ના નાખવી હોય તો બી ચાલે, પણ ઢોકળા હોય તો થોડા ચટપટે હોય તો સારું લાગે. ઘણા લોકો ખાંડ બી નાખતા હોય છે, પણ હું ખાંડ નથી નાખતી હોતી. મિક્સ કરી લઉં છું સરસ મજાનું. તમે જોઈ શકો છો બહુ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. મસાલા કરી લેશું હવે આપણે. હું હિંગ નાખું છું અડધી ચમચી એટલી, સ્વાદ પ્રમાણે મીઠું નાખું છું. મિક્સ કરી લેવાનું છે. આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરતા ના અંદર. આપણે એક થાળી વ્હાઈટ ઢોકળાની ઉતારીશું અને પછી એક થાળી આપણે થોડી હળદર નાખીને પીરી બનાવીશું. બેટરને આપણે રેસ્ટ આપશું, 10 મિનિટ જેવો રેસ્ટ આપશું. સોજી આપણે જેટલી ફૂલવી હોય એટલી ફૂલી જાય પછી પાણીની જરૂર પડે તો પછી આપણે નાખીશું. હાલ તો આપણે આવું જ રાખ્યું છે, તમે જોઈ શકો છો. 10 મિનિટ જેવું આપણે આને ઢાંકી દેવાનું છે. સોજી આપણે રેસ્ટ થાય છે તો સોજીના ઢોકળા બનાવવાના છે તો આપણે લીલી ચટણી બનાવી લેશું. તો લીલી ચટણી બનાવવા માટે મેં 1 ચમચી એટલા સિંગદાણા લીધા છે, 1 ચમચી એટલા તલ લીધા છે, 1 ચમચી જીરું લીધું છે, 1 ચમચી ખાંડ લીધી છે, 1/2 ચમચી એટલું મીઠું લીધું છે અને 7 થી 8 નંગ લીલા મરચાં લીધા છે અને થોડું લીલું લસણ લીધું છે 4-5 ચમચી એટલું ને થોડી કોથમરી લીધી છે. આપણે આની ચટણી બનાવવાની છે. તો હું 8 ઢગના અંદર બધું મિક્સ કરી અને ચટણી બનાવી દઈશ.
જગના અંદર નાખી દીધું છે ને હું બે ચમચી જેટલું પાણી રેડું છું અંદર, એટલે સરસ મજાનું ક્રસ થઈ જાય. ચેક કરી લેશું આપણી ચટણી. બહુ સરસ થઈ ગઈ છે. આપણે સોજીનો બેટર જોઈ લેશું. બહુ સરસ મજાનું ફૂલી ગયું છે અને પાણીની જરૂર પણ નથી આના અંદર. પાણી થોડું ઓછું વધારે થઈ શકે છે કેમ કે સોજી થોડી જૂની હોય તો પાણી વધારે પીએ છીએ ને નવી હોય તો પાણી ઓછું પીએ છે. સોજી ઉપર પાણી ડિપેન્ડ કરે છે. એટલે બહુ સરસ મજાનું મેં મૂક્યું હતું તો થઈ ગયું છે સરસ. હવે આપણે આના અંદર સહેજ સાજીના ફૂલ નાખીશું. આમ તો જરૂર નથી પણ સહેજ નાખીએ છીએ આપણે એક ચપટી એટલા. તમારે એનો નાખવો તો બી નાખી શકો છો તમે. આપણે નાખ્યા પછી આવી રીતના એક જ રસ ફેરાવવાનું છે આવી રીતે જ. આપણે સાજીના ફૂલ નાખ્યા છે, તમે ના નાખ્યા તો બી બહુ જ સરસ બને છે સોજીના ટોકરા. તમે જોઈ શકો છો આવી રીતના આવું ખીરું રાખવાનું છે આપણું. હવે આપણે પ્લેટના અંદર લેશું. મેં પ્લેટના અંદર તેલ લગાવી દીધું છે. ઢોકરીની થાળી છે એના અંદર મેં બંને થાળીને તેલ લગાવી લીધું છે. રેડીશું આપણે. પૂરી થાળી નથી ભરી દેવાની, થોડી ખાલી રાખવાની. આટલું ખીરું રાખ્યું હતું આપણે અડધું, એના અંદર થોડી ખળદર નાખું છું. એક આપણે વ્હાઈટ અને કેળા બંને ઢોકળા બનાવીશું. તમે જોઈ શકો છો બહુ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. આપણે એ પણ થાળી રેડી દેશું. મિત્રો તમે જોઈ શકો છો આ પીળા કલરનું ખીરું તૈયાર થઈ ગયું છે. તારીમ લઈ લીધું છે આપણે અને આ વ્હાઈટ કલરનું છે. હવે આપણે ઢોકરિયાના અંદર મૂકવાની ચડીશું. તમે જોઈ શકો છો પાણી આપણે સરસ મજાનું ઢોકરિયાના અંદર ઉકળી ગયું છે. મેં પહેલા વ્હાઈટ થાળી મૂકી લીધી છે, હવે હું પીળી થાળી મૂકી દઈશ ઉપર. મેં પીળી થાળી પણ મૂકી દીધી છે. હવે હું ઢોકરિયાને બંધ કરી દઈશ. 10 મિનિટ સુધી રાખવાનું છે આને. 10 મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લેશું. ચાકુથી ચેક કરું છું, થઈ ગયું છે. ગેસ બંધ કરી દેશું. બહાર પ્લેટ કાઢી લેશું, ઠંડી પડવા દેશું. તમે જોઈ શકો છો ઢોકળા સરસ મજાના થઈ ગયા છે ને. હું કટ કરી રહી છું આવી રીતે. બધા જ હું આવી રીતે કટ કરી લઈશ. અચ્છા તમે જોઈ શકો છો બહુ સરસ મજાના કટ થઈ ગયા છે. આપણે વઘાર બનાવી રેડીશું ઉપર. વ્હાઈટ ટોકરા બી બહુ સરસ થઈ ગયા છે. વઘાર કરી દેશું હવે આપણે. વઘાર બનાવવા માટે મેં વઘારીના અંદર તેલ મૂકી દીધું છે અને રાઈ જીરું નાખું છું, તલ નાખું છું. એક ચમચી રાઈ જીરું નાખ્યું છે ને એક ચમચી તલ નાખ્યા છે. રાઈ જીરું તલ સરસ ફૂટી જવા દેવાના છે.
આ ઢોકળાના વઘારેલા હોય તો બી બહુ જ મસ્ત લાગે છે. મેં ટેસ્ટ કર્યો, બહુ સરસ બન્યા છે. એમ પોચા રૂ જેવા છે. વઘાર તાડકવા માંડ્યો છે ને મેં ગેસ ધીમો કરી દીધો છે. નાખું છું. તમારે લીમડો લીલા મરચાં નાખવા હોય તો નાખી શકો છો, પણ હું નથી નાખતી. સરસ ફૂટી જવા દેશું આપણે. વઘાર આપણે અટકી ગયો છે, તમે જોઈ શકો છો. ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે એના ઉપર ચમચીથી રેડું છું હું. આ સોજીના ઢોકળા છે, પોચા રૂ જેવા હોય છે, એટલે ડીશના અંદર જ વઘાર રેડી દેવાનું આપણે. બીજાને પણ આપણે એવી રીતે લગાવી લેશું. મસ્ત મજાના આપણા ઢોકળા તૈયાર છે ને હું આવી રીતે એક એક પીસ લઈ લઉં છું. તમે જોઈ શકો છો એકદમ આસાનીથી નીકળી જાય છે. પ્લેટ પણ લગાવવાના છે. મિત્રો એકદમ તમે દેખો હાથથી બી આસાનીથી નીકળી જાય છે. બહુ સરસ મજાના એકદમ આસાનીથી નીકળી જાય છે. વ્હાઈટ અને પીળા બંને ઢોકળા વઘારથી ભરપૂર તેલથી બહુ જ સરસ મજાના એકદમ પોચા પોચા રોજ એવા તૈયાર થઈ ગયા છે. અને જોડે મેં ચટણી બનાવી હતી એ ચટણી પણ રાખી દઉં છું. અત્યારે સરસ મજાની કોથમીર લસણ બધું આવતું હોય તો ચટણી પણ બહુ જ સરસ મજાની બની જાય છે આપણી. મેં કલર નથી નાખ્યો, એમને મજ ચટણી બનાવી છે. કલર નાખવો હોય તો થોડો ગ્રીન વધારે થાય છે, પણ આપણે ઘરે જ વાપરવાની છે તો કલર શું કામ નાખવો છે આપણું એમ. તો તૈયાર છે ચટણી અને ઢોકળા. વંદનાબેન તમારી ફરમાઈશ હતી કે સોજીના ઢોકળા બનાવજો. વંદનાબેન તમારા ઢોકળા સરસ મજાના બની ગયા છે. તમે પણ ઘરે ટ્રાય કરજો, બનાવજો અને કહેજો કેવા લાગ્યા છે તમને. મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે હું રોજ રોજ આવું જ નવું નવું લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી યુ.